नमस्कार विद्यार्थी मित्रों, तो मोस्ट वेलकम फॉर अवर लेक्चर एंड स्टार्ट बाय पेपर सॉल्यूशन एंड तो हैप्पी के तुम बधा आवी गया छो। आपणे गुजलिश बोलवाना छे, गुजराती ने अंग्रेजी ते गुजलिश भाषा कहेवाय, बरोबर? तो तमे बधा ज आवी गया छो, तो आवी गया होय तो तमे बधा मने हाय करो। ओके, सरस सरस, चालो। नेक्स्ट लेक्चर नी अंदर आपणे वात करी रह्या हता अने वात तो गया हता, एक मिनिट हूँ जोईला, 19मो सवाल सुधी आपणे पूरो थई गयो हतो અને 20મો સવાલ આપણે આવ્યા હતા અને ત્યાંથી શરૂ થાય છે નીચે સરસ મજાના વિકલ્પો, એટલે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો, યોગ્ય વિકલ્પો પસંદ કરી અને જવાબ લખો, તો યોગ્ય વિકલ્પો પસંદ કરીને જવાબ લખો। तो એની અંદર 20મો જે એમસીક્યુ છે એ આપણે પહેલા લઈ લઈશું, અને 20મો એમસીક્યુ કંઈક એવા પ્રકારનો છે કે નીચેનામાંથી કયું ઝડપું એ ખોટું નથી। હવે જો અહીંયા એવું લખ્યું છે કે કયું ઝડપું ખોટું નથી, અક્ષર તો દેખાય છે ને? ઓકે, કયું જોડકું ખોટું નથી એવું આપણને આપ્યું છે, બરોબર? તો સૌથી પહેલા તમને આપવામાં આવ્યું છે એ કવિશ્રી વલ્લભો જે કથકલીમાં છે, બી કુમુદિની નાખ્યા જે કથકલીમાં છે, શ્રી ગોપી કૃષ્ણ જે કથકલીમાં છે, અને ડી શોભા નાયડુ જે કથકલીમાં છે। તો જો કવિશ્રી વલ્લભ કોર કથકલી, ત્યાર પછી આપવામાં કુમુદિની નાટ્ય કથકલી, ગોપીકૃષ્ણ કથકલી, શોભા નાયડુ કથકલી। કથકલી નૃત્યની અંદર આવતા જે નૃત્યકારો છે એ નૃત્યકારોના નામ આપ્યા છે, એમાં એવું નથી કયું જોડકું ખોટું નથી, પેલા વાક્યને સમજો, ખોટું નથી એટલે આની અંદરથી તમારે સાચું જોડકું ચૂકવાનું છે। સાચું જોડકું મેળવવા માટે કઈ ત્રણ જોડકા ખોટા છે અને એક જોડકું સાચું છે તમારે લેવાનું છે। ઓકે, તો ત્રણ જોડકા ખોટા અને એક જોડકું સાચું છે, તો એ બી સી ડી આ ચાર ઓપ્શન આપણા છે। તો તમારામાંથી કોઈ વ્યક્તિ તૈયાર હોય તો એકાદાને કોઈ પણ વ્યક્તિને સિલેક્ટ કરો। હલો ડેનિશા, તનિશા, હલો હલો તનિશા, તનિશા તારો અવાજ આવતો નથી લાગે છે, કઈ નઈ, આંગળીની ઈશારાથી કહી દે, એ બી સી કે ડી કહી દે, પેલું એ, ઓકે, એ કવિશ્રી વલ્લભ કોર કથકલી નૃત્ય સાથે જોડાયેલા છે અને જવાબ એકદમ સાચો છે, રાઈટ જવાબ છે અને જવાબ આવે છે, બરોબર? અને કુમુદિની લાખિયા છે એ અલગ છે, ગોપીકૃષ્ણ અલગ છે, બીજુ મહારાજ ને શોભા નાયડુ નું બધું આપણે જોતા હતા, બરોબર છે? એટલે આ સારું, અને હવે સરસ મજાનો 21મો સવાલ મારે તમારી સામે રજૂ કરવો છે। પરીક્ષાની અંદર ઘણી બધી વખત બોર્ડની એક્ઝામમાં ગયા વર્ષે પણ આ પ્રશ્નો છે આમાંથી કંઈક પૂછાતા હોય છે, અને ભારતમાં ચાલતી ચરણી નાણું બદલાયું છે, તો એના નોટના કલર અને સાથે સાથે એની ડિઝાઇનમાં પણ ફેરફાર થયા, તો એને લગતા કેટલાક ઐતિહાસિક નોટની પાછળ વાત થયો હોય એ આપણને પરીક્ષાની અંદર પૂછાતા હોય છે,
બરાબર એને લગતું એક અહીંયા આપ્યું છે એવું તમને કહી દઉં. તો પ્રશ્ન નંબર છે 21 નો કે નીચે આપેલા અને વિદ્યાર્થીઓના મંતવ્યોમાં કોણ સાચું છે? બરોબર ધ્યાન રાખજો. જે લોકોને હું અહીંયાથી અનુરોધ કરી દઈશ એને વ્યવસ્થિત વર્ણન કરી અને જવાબ આપવાનો છે, આડેધડ બીજો જવાબ આપવાનો નથી. એટલે બરોબર ધ્યાન રાખજો. મંતવ્યમાં કોણ સાચું સોરી પ્રશ્ન કઈ કેવો છે? કોણ સાચું નથી, કોણ સાચું નથી એવું. તો એની અંદર સૌથી પહેલું છે કોણ સાચું નથી લખવાનું છે. પહેલું છે કે કેતન નામનો વિદ્યાર્થી એવું કહે છે કે રૂપિયા 10ની ચલણી નોટ પાછળ નોટ પર પૂર્ણાંકનું સૂર્યમંદિર આવેલું છે. તો ખ્યાલ ન હોય તો તમારી પાસે 10ની ને 50ની ને 500ની નોટ હોય, 1000ની નોટ જો હોય, 1000ની નોટ તો છે ને, 1000ની નોટ નથી ને, નોટ હોય ને, કારણ કે ખોટી થઈ ગઈ તો હું જમા કરવી દીધી. ડાયરેક્ટ 5, 10, 20, 50, 500 અને 2000 નીકળી ગયો. જોજો પાછો આ અને 200ની નોટ ની શોધ તો એટલા માટે કરી, સ્પેશિયલ જમાઈ માટે. જમાઈ ઘેરે આવ્યો હોય તો સાતું સપરા હોય તો 100 રૂપિયા આપે તો બહુ હવે એવું બધું કહેવાય. આ 100 રૂપિયા દીધા અને 500 રૂપિયા આપવાના થાય તો કદાચ જીવ ન હાલે. આમ વચ્ચેનો રસ્તો કાઢ્યો સરકારે 200 રૂપિયા એમ બહુ ઓછા એને મોઢા જાય નહીં. સરવાળે નોટબંધી તો પછી જે નવી 3 નોટો આવી 200 નોટ તો જમાઈ દે તો નુકસાન નથી, 500 મળતા હોય ને. તો મૂળ વાત આપણી એ છે એટલે 10 રૂપિયાની નોટની પાછળ એ તે ચિહ્ન પણ આપણે સૂર્યમંદિર છે. પછી જેમિશ નામનો વિદ્યાર્થી છે એ એવું કહેવા માંગે છે કે રૂપિયા વીસની ચલણી નોટ પર ઇલોરાની રૂપાનું ચિત્ર આપેલ છે. ઇલોરાની રૂપા આપેલ છે. બીજો વિદ્યાર્થી છે અશોક એવું કહે છે કે રૂપિયા 50ની ચલણી નોટ પર સાંચીનો ટુ આપેલ છે. અને ચોથો વિદ્યાર્થી છે બીપીન એવું કહે છે રૂપિયા 500ની ચલણી નોટ પર પાણીની વાત આપેલી છે. તો આપણો પ્રશ્ન તૈયાર થઈ ગયો છે અને એમાં કીધું કે કોણ સાચું નથી. બરોબર છે. અને ઓપ્શનની અંદર તમને એવું આપી દેવામાં આવ્યું છે કે કેતન અને જેમિશ બંને સાચા નથી. બીજું છે જેમિશ અને અશોક બંને સાચા નથી. સી છે અશોક અને બીપી એ સાચા નથી. અને ડી છે બીપીન અને કેતન. અરે સાચું કોણ નથી એ ગોતવાનું છે. તો બધામાં બબે જવાબ આપ્યા છે, એનો મિનિંગ એવો છે કે કોઈ બે વિદ્યાર્થી છે એ ખોટું બોલે છે અને બે વિદ્યાર્થી સાચું બોલે છે. તો સાચું નથી એને આપણે ગોતવાનું છે. તો બે વાક્ય તમારા સેવા છે. સાચા ને બે વાક્ય ખોટા આપણે ગોતવાના છે, ખોટા વાક્ય. ઓકે ચાલો કોઈ વિદ્યાર્થી
सर सी अशोक ने बिपिन. अशोक ने बिपिन कई रीते? कारण के 50 ની ચલણી નોટ ની પાછળ હમ્પી નો હમ્પી છે અને 500 ની ચલણી નોટ છે ને એની રાણી ની વાવ છે ને એમાં 100 ની નોટ આવે. એટલે 500 ની નોટ છે એની પાછળ લાલ કિલ્લો. લાલ કિલ્લો છે. ઓકે, વેરી ગુડ. લાલ કિલ્લો એટલે 10 માં છે અને 50 માં હમ્પી છે ને. સર કઈ ખબર ન પડી તમે જે પ્રશ્ન બોલ્યા ને. ઓકે ઓકે, મારો પ્રશ્ન એવા પ્રકારનો છે. ઐતિહાસિક જે બધા સ્થળો છે ને, ઐતિહાસિક સ્થળો બધા અલગ અલગ વર્ષે અલગ અલગ આપણે બોલવાને શું કહેવાય, વર્લ્ડ હેરિટેજ હોય ને, વિશ્વ હેરિટેજ, ક્યારે તમે વિશ્વ વારસાના સ્થળોમાં તમારે ખબર 2014 માં ઓકે ચાલો. 2014 ના સમય ની અંદર રાણી પેલી ઉદયમતી એ બધા આવ્યું હતું ને. હેલો હા સર. ઓકે, કશો વાંધો નહીં. ચાલો, હવે તમારો અવાજ ચાલુ જ રાખવાનો છે. આપણે કરી દઈએ છીએ અને જવાબ આપીએ છીએ. શ્રી અશોક અને બિપિન, તો એકદમ એ જવાબ તમારો સાચો છે. બરોબર, એકદમ રાઈટ જવાબ છે. એટલે જવાબ શ્રી અશોક અને બિપિન છે. હા સર. સૂર્ય મંદિર છે એ ક્યાં આવેલું છે? શું સર? કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યમાં પુરી જિલ્લામાં. સારું છે, એમનો કીધું ભારતમાં આવ્યું છે. કઈ ન આવડે એટલે ક્યાં જવું, ભારત ની અંદર આવ્યું છે. ક્યાં જવું? સરસ. અને ઇલોરાની ગુફા ક્યાં આવી એ તો ખબર ને? ઇલોરાની ગુફા મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે ઇરોલાની ગુફા આવેલી છે. હા, ઓકે ઓકે, સરસ. ટોટલ 34 ગુફાઓનો સમૂહ છે સમથિંગ, બરોબર. હા, બૌદ્ધ ધર્મ ને હિન્દુ ધર્મ ને જૈન ધર્મ ને લગતી અલગ અલગ ગુફાઓ છે. હા સર. ઓકે, કઈ વાંધો નહીં. અને એની અંદર જ કૈલાસ મંદિર આવેલું છે. હા, અને કઈક 50 મીટર ની લંબાઈ ને 33 મીટર પહોળું અને 30 મીટર ઊંચું. તમારું ટૂંકમાં માટે કરતું આવતું હોય તો તમને યાદ રહે, બરોબર ને? એટલે સરસ મજાનું પેપર સોલ્યુશન પણ થાય અને તમને પણ મજા આવતી જાય. અને હવે 22મો ક્વેશ્ચન છે. એ ક્વેશ્ચન એવો છે, બરોબર જોજો. નીચેના માંથી કોણ અલગ પડે છે? નીચેના માંથી કોણ અલગ પડે છે? તો એ દવાંગ દઉં, મકાઈ અને જવ. બીજું છે તુવેર, મગ, ચણા, વટણા.
ફરાણા તો ખબર ને, રગડા એટલે શું કહેવાય, રગડા પૂરી કરે બરોબર છે, એની અંદર રોટાણા સરસ મજાનું પેલું બનાવવામાં આવે, નાખવામાં બરોબર ને, હા ફોટામાં પાણી પાણી થઈ ગયું છે, કાંદી બનાવી નાખજો રગડા વાળી પાણી પૂરી. મગફળી, તલ, સોયાબીન, સોયાબીન આળસ, સોરી અળસી, આળસ નહીં હો, ભૂલાઈ ગયું. પછી છે ઈસબગુલ, મેથી, મસૂર અને રબર. ચાલો અલગ કોણ પડે છે એ તમારે મને કહેવાનું છે. તમે સર ડી જવાબ આવશે. હા કયો અલગ પડશે? ડી. ડી શા માટે? સર એમાં રોકડિયા પાક તરીકે રબર આપેલું છે અને બાકીના ત્રણ છે એ આઈ થિંક સ્વાસ્થ્ય સુધારણા માટેના છે. ઈસબગુલ ને મેથી છે તો પેલા ઔષધિઓમાં, આ ઔષધિઓમાં છે તો કઠોળ કહેવાય ને, જતું હશે. અને જો અંગાર, ઘઉં, મકાઈ ને જવ એ તો પેલામાં જાય, ધાન્ય પાક. એ પાકમાં તુવેર, મગ, ચણા, વટાણા, કઠોળ, મગફળી, તલ, સોયાબીન ને અળસી, તેલીબિયા. તેલીબિયા એટલે જવાબ છે બી, એ અલગ પડે છે. તો એ તમારો જવાબ એકદમ સાચો છે. ઓકે રાઈટ. અને હવે આગળનો સવાલ છે, 23મો ક્વેશ્ચન છે અને એ સરસ મજાનો ક્વેશ્ચન આપણને એવો આપવામાં આવ્યો છે કે કયું જોડકું ખોટું છે, કયું જોડકું ખોટું છે, તો કયું જોડકું ખોટું છે. એમાં પહેલું છે કે પશ્ચિમ બંગાળ એની અંદર આવે છે ઉલટી. ઉલટી નહીં હોય, ઉલટી તો કઈ ધીમથી ખાધું હોય થઈ. ઝારખંડ એ જમશેદપુર, કર્ણાટક ભદ્રાવતી, આંધ્રપ્રદેશ બરમતી, બરોબર આ ચાર છે. પશ્ચિમ બંગાળ ઉલટી જમશેદપુર આ લગભગ લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્રો છે રેડી. અને એ લોખંડ પોલાદના ઉદ્યોગના જે કેન્દ્રો છે એ કેન્દ્રો ઉપરથી આપણને પ્રશ્નનો જવાબ આપવામાં આવ્યો છે. એ મુદ્દો આપણે જવાનો છે. એમાં કોણ તમે કહેશે કોઈ એક વ્યક્તિને? ડી આવશે સર. આંધ્રપ્રદેશ ને આંધ્રપ્રદેશ બર્નપુરી ઈવડી જોડકું ખોટું છે. આંધ્રપ્રદેશ બર્નપુર એ ખોટું છે. તો બર્નપુર આવે ક્યાં? પશ્ચિમ બંગાળમાં. પશ્ચિમ બંગાળમાં આવે તો પશ્ચિમ બંગાળમાં કુલ્ટી પણ છે ને? હા આ લગભગ ચાલા અસાઇનમેન્ટ નું જોડકું છે. એમાં છે લગભગ છે ને? ઓકે કઈ ખબર નહીં સર. લોક કરીએ છે આંધ્રપ્રદેશ બર્નપુર એ સાચો જવાબ છે. ઓકે આગળનો ક્વેશ્ચન છે 24મો ક્વેશ્ચન. બહુ સરસ મજાની વાત એની અંદર કરવામાં આવી છે. અને 24મો ક્વેશ્ચન છે, એમસીક્યુ છેલ્લો લાસ્ટ એમસીક્યુ છે. બંધારણની કઈ કલમ અનવ્ય, અનવ્ય એટલે અનુસાર, અસ્પૃશ્યતા, અસ્પૃશ્યતા એટલે છૂત અછૂતના ભેદભાવ નાબૂદ કરવામાં નાબૂદ કરવામાં આવી છે. એ કલમ 19, 5, 20, કલમ 25, 29, 6 અને 51. ત્રણ કલમો આપણને આપી છે, 19, 5, 25 અને 29, 6. આમાંથી કઈ કલમમાં એવું છે જેમાં બંધારણની અનવ્ય અસ્પૃશ્યતાને નાબૂદ કરવામાં આવી છે? અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. હલો જી, હલો બી.
हेलो पांच के बी पच्चीस बीजा ने पास कर दे बोलो सर ओके तब चलो बीजा ने पास कर दे जिनने कंफ्यूजन छे कोई पांच ने कोई बे नहीं बचे तो बीजा कोई व्यक्ति ने आपने कही है डी एक पण नहीं हर्ष हर्ष डी एक पण नहीं એવું કેમ દિલ તો કે 1925 કે 25 બેમાંથી કોઈ એક છે અસ્તુલતા નાબૂદ કરવાની કલમ 70 છે 70 એની નાબૂદ કરવાની કલમ 70 છે એવું છે હા ઓકે તો આ જવાબ આવશે ડી હા ઓકે એક પણ નહીં જવાબ સાચો છે કારણ કે અસ્તુલતા જે નાબૂદ થઈ છે એ બંધારણની કલમ 70 ની અંદર નાબૂદ થઈ છે બરોબર છે એટલે એકદમ રાઈટ જવાબ છે બરોબર એમાં કોઈ શંકાને સ્થાન નથી ઓકે સરસ માય ડિયર ફ્રેન્ડ કોઈની પાસે પ્રશ્નપત્ર ન હોય અને સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી શકાય અને આનો આજ વિડીયો અત્યારે સ્ક્રીનશોટ ન પાડવો આનો આજ વિડીયો છે જ્યારે અપલોડ થાય ત્યારે પણ તમે સ્ક્રીનશોટ પાડી શકો છો એટલે કોઈ ટેન્શન જેવું નથી હવે ટેન્શન અહીંયાથી એકદમ જતું રહ્યું બરોબર છે અહીંયાથી એકદમ ટેન્શન જતું કારણ કે ટૂંકા ક્વેશ્ચન 24 જે હતા એ 24 તમે જોઈ શકો છો કે આપણે પૂરા કરી દીધા રેડી 24 ક્વેશ્ચન આપણે પૂરા કરી દીધા ઓકે કમિટ થઈ ગયા રાખીએ છીએ બરોબર ઓકે હવે 2 માર્ક્સના ક્વેશ્ચન આપણે લેવાના છે 2 માર્ક્સના ક્વેશ્ચનમાં મોસ્ટ ઓફ ધી વિદ્યાર્થીઓને એવું થાય કે 2 માર્કનો ક્વેશ્ચન હોય એટલે 4 મુદ્દા લખો એટલે માર્ક મળી જાય નો માય ડિયર ફ્રેન્ડ એવું નથી જે ક્વેશ્ચન જેટલો આવતો હોય એટલો લખવાનો હોય ત્યારે પણ કોઈ 4 માર્કના ક્વેશ્ચનને 2 માર્કમાં પૂછવામાં નથી આવતા બરોબર છે એટલે તમારે એટલું ધ્યાન રાખવાનું કે 2 મુદ્દા 2 માર્કનો ક્વેશ્ચન હોય ને 4 મુદ્દા લખો તો તમને પૂરા માર્ક મળી જાય અથવા તો 3 માર્કનો ક્વેશ્ચન હોય ને 6 મુદ્દા લખો તો પૂરા માર્ક મળી જાય કે 4 માર્કનો ક્વેશ્ચન હોય ને 8-10 મુદ્દા લખવાને પૂરા માર્ક મળી જાય એ વાત ખોટી છે જે ક્વેશ્ચન જેટલો માંગેલો છે એટલો તમારે એને ફિલઅપ કરવો પડે લખવો પડે તો તમને પૂરા માર્ક મળવા પાત્ર છે રેડી નહીતર રહેતી નથી ઓકે પણ મેં તમને એવું કીધું છે કે પ્રશ્નનો જવાબ એવી રીતે લખવાની શરૂઆત કરવાની કે તપાસવા વાળાને ખ્યાલ આવી જાય કે અહીંયા આ સવાલ છે અને એના વિશે આપણને પૂછ્યું ઓકે તો વિભાગ બી અહીંયાથી શરૂ થાય છે અને બી વિભાગ આપણે લઈશું વિભાગ બી આ બધા કેટલા માર્કના ક્વેશ્ચન હોય છે 2 ગુણના ક્વેશ્ચન હોય છે અને 2 ગુણના ક્વેશ્ચન છે તે આપણને સરસ મજાના આપ્યા છે કે આપણે અત્યારે લેવાનું છે તો 2 ગુણના ક્વેશ્ચન આપણે લેતી વખતે સરસ મજાનું ઓકે સરસ પહેલો જ આપણો 25મો ક્વેશ્ચન છે અને 25મો ક્વેશ્ચન એવો છે અગ્નિ એશિયામાંથી આવેલી પ્રજા વિશે માહિતી આપે માય ડિયર ફ્રેન્ડ અગ્નિ એશિયામાંથી આવેલી પ્રજાતિ વિશે તમારે માહિતી આપવાની બરોબર તો પહેલું જો સવાલ આ રીતનો છે હું સવાલ એટલા માટે લખું છું કે કોઈની પાસે પ્રશ્નપત્ર ન હોય તો તકલીફ ન થાય બરોબર છે તો અગ્નિ એશિયામાંથી આવેલી પ્રજાતિ વિશે માહિતી આપવાની તો પહેલું જવાબની અંદર લખવું પડે કે અગ્નિ એશિયામાંથી કઈ પ્રજા આવી છે એટલું તો સવાલનો જવાબ તમે જ્યારે લખો ત્યારે અહીંથી લખવાનું બરોબર હમણાં હું મોકો આપીશ પાવડાના કરો અહીંથી લખવાનું કે અગ્નિ એશિયામાંથી
આ પ્રજા આગ્નેય એશિયામાંથી આવેલી હતી. તેનો રંગ શ્યામ, લાંબુ અને પહોળું માથું, ટૂંકું કદ અને ચપટું નાક અને શારીરિક વિશેષતા હતી. ભારતમાં આવેલા આર્યો તેને નિષાદ કહેતા હતા અને ભીલી પ્રજા માટે નિષાદ શબ્દ વાપરવામાં આવ્યો હતો. અને ભારતની કોલ, મુંડા અને અસ્મિત પ્રજાતિ, ખાસી પ્રજા, નિકોબાર અને બૃહદ મહેશની જાતિઓમાં આ પ્રજાના લોકોના વિશેષ લક્ષણો જોવા મળે છે. ખાસી પ્રજા અને નિકોબારની અંદર આવેલી કઈ પ્રજા? બૃહદ મહેશ. હાલનો મ્યાનમાર ની જાતિઓમાં આ પ્રજા જોવા મળે છે. અને આ સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં પ્રજાઓ ફાળોનો વિશિષ્ટ છે. અને માટીના વાસણો બનાવવા, ખેતી કરવા, સુતરા કાપડનું વણાટ કામ કરવું વગેરે જે કેટલાક કૌશલ્યો માટે જાણીતા છે. અને તેઓ પોતાની ધાર્મિક માન્યતા ધરાવતા હતા. ઓકે, કઈ વાંધો નહીં, સરસ. એની ધાર્મિક માન્યતા ધરાવતા છે. આખે આખું આ બધું તમે લખ્યું હોય ત્યારે તમને કેટલા માર્ક મળવા પાત્ર છે? બે માર્ક. બેનો જ સવાલ છે. હા, એટલે બે માર્ક મળવા પાત્ર છે. એટલે આપણે શું કરીએ, મુદ્દા ગણીએ કે ચાર મુદ્દા લખી દે રેડી, પછી પાછા માથું ખાવાય. સર સર ચાર મુદ્દા લખ્યા, ચાર. તો એવું નથી, જેટલું એમાં આવે છે એને તમારે લખવાનું છે. હું આખો પ્રશ્નનો જવાબ નથી લખતો હું અહીંયા, બરોબર, કે લખું લખું. ઓકે, હા હા, લખતો નથી, જરૂર નથી, પણ એવું લાગે તો હું લખું, પણ મને એવું નથી લાગતું કે લખવું પડે. બરોબર, ખોટો સાઈન વેસ્ટ જાય અને જે કાંઈ બે ચાર પેપર વધારે આપણે સોલ્વ કરી શકીએ તે. બરોબર, હા, સરકાર આજે જ સમાચારમાં એવું હતું કે ભાઈ એકદમ લેવાની છે. બરોબર, સરકારને કે ભાઈ એકદમ નથી લેવાની, છોકરા આમનો પાસ થઈ જાય, માર્ક પ્રમોશન આપી દેવાનું છે, ટેન્શન કોઈ લે નહીં, તો મજા આવી જાય. તો આપણે ઇયરફોન બિયરફોન કાઢીને ગીત ચલાવીને એમ સરસ મજાનો ડાન્સ કરી લઈએ એકલા એકલા, બધા પૂછે આ હું છું, આ હું છું એમ. પણ એવી અપેક્ષાઓ નકારી કાઢવા જેવી છે, એટલે અત્યારે કોઈ બાબતે ફોકસ ન કરે અને આમાં બરોબર ધ્યાન રાખશે. 26મો ક્વેશ્ચન છે, બહુ સરસ મજાનો છે. તાતણ કલા, તાતણ કલામાં કઈ પ્રક્રિયા કરવામાં આવી છે? તાતણ કલામાં કઈ પ્રક્રિયા કરવામાં આવી છે તે આપણને આપવામાં આવી છે. એનીવન? કાતણ કળા એટલે શું? તો આ બેન જે બોલી છે આખે આખું લખવાનું, પણ તમને એવું છે કાતણ કળામાં કઈ પ્રક્રિયા નો તમારે આપણે જવાબ નહીં. કાતણ કળામાં રૂની પૂર્ણિમાથી તાતણા ખેતીને એક બીજાની સાથે વળ ચડાવીને મજબૂત બનાવવાની પ્રક્રિયા છે એની અંદર કરવામાં આવે છે. એટલે જે રીતે ક્વેશ્ચન આપણને પૂછાયેલો છે એ રીતે આપણે આન્સર આપીશું, એટલે કોઈ વાંધો ન. જો આ તો ખાલી દોઢ લીટીનો સવાલ થયો, જવાબ કરી, અને માર્ક કેટલા આપણને મળી ગયા? બે. એટલે કોઈ ક્વેશ્ચન લાંબો હોય, કોઈ ક્વેશ્ચન ટૂંકો હોય, એવરેજ એ રીતના તમને પરીક્ષામાં પૂછાતો હોય છે. ઓકે, ત્યાર પછીનો નવો ક્વેશ્ચન છે 27મો ક્વેશ્ચન. અને 27મો ક્વેશ્ચન છે એ છે ભારતની કઈ પ્રાચીન વિદ્યાપીઠમાં 64 વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું?
અને તેનું નામ કોના પરથી પડ્યું હતું? 64 વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું અને તે કોના નામ ઉપરથી પાડવામાં આવતું હતું? એનીવન હર્ષ તક્ષશિલા વિદ્યાપીઠમાં 64 વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવતું હતું. તેનું નામ રામના ભાઈ ભરતના પુત્ર તક પરથી રાખવામાં આવ્યું હતું. અહીંયા ઓકે બે ક્વેશ્ચન આપણને આપે છે કે ભારતની કઈ પ્રાચીન વિદ્યાપીઠમાં 64 વિદ્યાઓનું શિક્ષણ આપવાનું. પહેલું તો આપણે લખવાનું કે ભાઈ ભારતની કઈ, એટલે સીધો એનો જવાબ આવશે અને આવશે તક્ષશિલા. તક્ષશિલા વિદ્યાપીઠમાં 64 વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું. રેડી? 64 વિદ્યાઓ ને તક્ષશિલા કે તેની નીચે પાછી લીટી દોરવા, બરોબર? અગત્યનું મેં તમને કીધું લીટી દોરવાની, અહીંયા જો લીટી દોરી છે, અહીંયા હોટેલ આવી ગઈ છે, એટલે પેલા તપાસવા વાળા તરફ ખબર પડી જાય. રેડી? ઘણી વખત ઉતાવળ હોય તો પ્રશ્નનો જવાબ અહીંયા સાચો થઈ જાય તો અંદર ડિટેલ નો જોઈએ તો આપણને માર્ક મળતા હોય છે, બરોબર? આપણો ફાયદો. એટલે તક્ષશિલા છે અને કોના ઉપરથી નામ પડ્યું, પછી એ લખવાનું કે ભાઈ એક દંતકથા અનુસાર એવું કહેવાય છે કે રઘુકુળમાં જન્મેલા ભગવાન શ્રી રામ એમના ભાઈ ભરત અને એમનો દીકરો તક્ષ ઉપરથી તક્ષશિલા નામ પાડવામાં આવ્યું હતું. રેડી? તક્ષ ઉપરથી તક્ષશિલા નામ પાડવામાં આવ્યું અને એની વાત આપણને આપેલી છે. ઓકે, ત્યાર પછીનો આગળનો ક્વેશ્ચન છે, અને ક્વેશ્ચન છે 28 નો છે, ક્વેશ્ચન નંબર 28 છે. કયા સાહિત્યકારને ભારતીય હોવાનો ગર્વ હતો અને તેણે લખેલ સાહિત્ય કૃતિ જણાવો? કોને ભારતીય હોવાનો ગર્વ હતો તે અને એને કઈ સાહિત્ય કૃતિ લખી છે તે જણાવવાનું છે. એનીવન અમીર ખુસરોને ભારતીય હોવાનો ગર્વ હતો, તેમણે આશિકા, નૂર સિપિયર અને કિરાતું સદાયન નામના ગ્રંથ લખ્યા હતા. અને અને હા બોલો સર, આગળ નહીં લખવાનું કઈ, એટલું જ. અહીંયા આપણને બે જ મેં શું કીધું, જેટલું માંગ્યું છે એને કહ્યું કયા સાહિત્યકારને ભારતીય હોવાનો ગર્વ હતો. જવાબમાં પહેલું લખવાનું કે ભાઈ અમીર ખુસરોને ભારતીય હોવાનો ગર્વ હતો. આપણો જવાબ થઈ ગયો. હેલો, થઈ ગયો જવાબ? ઓકે, પછી એમાં લખ્યું કે તેણે લખેલું સાહિત્ય કૃતિ. તો એને જે સાહિત્ય કૃતિ લખી છે એના નામ લખવાનું કે તેણે આશિકા, નૂર અથવા તો નૂર, સિપિયર અને કિરાતું સદાયન સાહિત્ય કૃતિ લખેલી. આ બીજો જે આપણો સવાલ હતો કઈ સાહિત્યકૃતિ, આ જવાબ થઈ ગયો. અને પેલો કોણ એવા સાહિત્યકાર છે જેને ભારતીય હોવાનો ગર્વ છે એ આ થઈ ગયો. ઓકે, એટલે આટલું તમે લખો એટલે રેડી થઈ જશે. અને ક્વેશ્ચનની અંદર જે માંગેલું છે એ આપણે ફિલઅપ કરીએ છીએ. રેડી? ઓકે, પછી 29મો ક્વેશ્ચન છે, જરા ફટફટો સવાલ છે પણ બહુ સરસ સવાલ છે. 29મો નવીનીકરણીય સંસાધન કોને કહેવાય? ઉદાહરણ આપી સમજાવો. જો ઉદાહરણ આપી સમજાવો તો નવીનીકરણીય કોને કહેવાય એનો એક માર્ક લાગે અને તમારે કોઈ પણ 3-4 કે 5 ઉદાહરણ આપવા પડે. મિનિમમ 3-4 ઉદાહરણ તમે આપો એટલે એક માર્ક તમારે એનો લાગે. ઓકે, તો આ મુદ્દો અહીંયા આપણને આપ્યો છે, જોઈશું.
હેલો હેલો નીલમ હેલો નીલમ અવાજ આવે છે મારો ઓકે અવાજ કોઈક બીજાને આપો મોકો સર નવીનીકરણીય સંસાધનો એટલે એવા સંસાધનો કે જે ચોક્કસ સમયમાં પોતાની આપમેળે મળી આવે એટલે અને ઉદાહરણ તરીકે એમાં લઈ શકાય કે જંગલો વ્યાખ્યાની અંદર એમાં એવું છે કે ચોક્કસ સમય વ્યાખ્યા ચોક્કસ સમયમાં વપરાશી પોતાની પૂર્તિ કરે આ વાક્ય રચના આવી ચોક્કસ સમયમાં વપરાશી ઈચ્છાની આ એની વ્યાખ્યાની સ્પષ્ટ વસ્તુ છે આપણે આપણી મેળે લખીએ છીએ નો ડાઉટ એ સાચું જ છે બરોબર છે પણ તમારા માર્ક જયારે સારા માર્ક હોય ત્યારે પુરવણીમાં ઘણી વખત પુરવણી સાચી જતી હોય ત્યારે કંઈક માઇનોર ભૂલને કારણે કંઈક આવું થતું હોય માર્ક બતાવતા હોય છે લગભગ વાંધો નથી આવતો આપણે આપણી મૌલિકતાથી લખવાનો હોય છે પણ અહીંયા વ્યાખ્યાની અંદર અને એની અંદર શું કહેવાય ડિસ્ક્રિપ્શન કહેવાય શું કહેવાય એની હા એની અંદર એની વાતો લખીએ તો વધારે સારું એટલે વ્યાખ્યા આપણી આ છે ચોક્કસ સમયમાં વપરાશી રીતે આગળ જવાબ બોલો સર નવીનીકરણીય સંસાધનમાં સૂર્યપ્રકાશ જંગલો અને જમીન વગેરેનો સમાવેશ થાય છે અને આવા સ્ત્રોતો એ અખૂટ હોય છે સોરી જમીન નહીં આવે હા હા તમે જુઓ ઓલા બોલાઈ ગયા ઉપરનું એ તમે લખી નાખો એટલે તકલીફ શું થાય લખ્યું એટલે ખોટું લખ્યું ખોટું લખાણ એટલે માસ કપાણ હવે માસ કપાણ એટલે આપણે તકલીફ ક્યાં મૂકે સાહેબ એ ઉદાહરણ તો સાચા લખ્યા છે આ એકમાં જ એટલે માસ તો પૂરા જ મળે પણ એવું નથી હોતું બરોબર છે ખાતું હોય એમ થાય પૈબાને ઊંચું ફૂટે કાકા ન કહેવાય અને ધાનમાં કોઈ જાણે ને હું વર્ગની ખોટ એવું થાય રેડી એટલે અહીંયા જમીન નહીં આવશે એટલે કદાચ આપણે લઈ શકીએ આજુબાજુ તમે જુઓ તો સૂર્યપ્રકાશ પુનઃ મળતો હોય પવન ઉર્જા છે એ પુનઃ આપણને મળતું હોય ઝાડ પાન છે કે જેને આપણે જંગલો કહીએ પુનઃ મળતા રહે પશુ પક્ષીઓ છે પુનઃ મળતા રહે આ બધા નવીનીકરણીય છે આપમેળે વપરાશી રીતો જે થતો હોય એની પૂર્તિ કરે છે ખ્યાલ આવ્યો તમને ઓકે એટલે આ મુદ્દો છે ઓકે અને 30મા સવાલથી આપણે અટકાવીએ છીએ સમય મર્યાદાની પાબંદીના કારણોસર 30મા સવાલથી આપણે અટકાવીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં 30મા સવાલથી વળી પાછા આપણે ચાલુ કરીશું રેડી ત્યારે બધા તૈયારી સાથે આવજો ક્યાંક એવું લાગે એવો પ્રશ્ન કરતો હોય એવું લાગે ને તમારો વારો આવે કદાચ બુકમાં ક્યાંય જવું પડે તો જોઈ લેવાનું બાને આપણી નજર પડશે અને આપણને ખ્યાલ રહેશે ઓકે તો નેક્સ્ટ લેક્ચરમાં વળી પાછા મળીશું ત્યારે આપણે આગળની ચર્ચાઓ કરીશું ત્યાં સુધી આવજો બધાને આવજો જેવું સરબત પી સરસ મજાનું મોસંબીનું જ્યુસ પી ને ઘરમાં રહેજો હજી તડકો છે બહાર જાતા નહીં 7 વાગ્યા સિવાય બહાર કોઈ બહાર જશે હો ઓકે હારો આવજો.